बेटा આમાં ગોપીઓની સિરિયલ લાવી આપને। अरे मम्मी देखो, तो यूट्यूब पर क्लिक कर, પછી माइक पर क्लिक कर અને પછી બોલ ગોપી વહુની સિરિયલ। લો મમ્મી આવી ગયું। अरे वाह बेटा जे बोलिए ये આવે। હા કઈ પણ। આપણા જેઠ જેઠાણીની જમીન કઈ રીતે હડપવી? જમીન કઈ રીતે હડપવી? अबे साले નણદથી ઝઘડામાં કઈ રીતે જીતવું? નણદથી ઝઘડામાં કઈ રીતે જીતવું? ચલ ભાગ અહીંથી ભણવા બેસ। હા જાઉં છું। મુકેશ અંબાણીના પૈસા મારા ખાતામાં ટ્રાન્સફર કઈ રીતે કરવા? મમ્મી મારા માટે એક કપ ચા બનાવીને લઈ આવ। ખાંડ દે ભૂખી નથી। કાઈ પણ કરો, મારે ચા જોઈએ। ખાંડ અને ભૂખી વગર ચા કઈ રીતે બનાવવી?